વેલકમ બેક બુલેટિન માં આગળ વાત કરીએ તો બાબરા તાલુકામાં પાક વીમો અને જમીનનો ફરીવાર રીસર્વે કરવા ધારાસભ્ય ઠુમર દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાં પાક વીમો અને જમીનનો ફરીવાર સર્વે કરવા ધારાસભ્ય વીરજી ઠુમર દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરીને નાફેડના ચેરમેન વાઘજી બોડા રાજ્યના ખેડૂતોની માફી માંગે વીરજી ઠુમર બાબરા તાલુકામાં ખેડૂતોને પાક વીમોની ચૂકવણીમાં અને જમીન માપણીમાં રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ અન્યાય થયો ત્યારે લાઠી વિધાનસભા ધારાસભ્ય વીરજીભાઈ ઠુમર દ્વારા બાબરામાં મામલતદારને આવેદનપત્ર પાઠવી પાક વીમાની ચૂકવણી અને જમીનનો ફરી રીસર્વે કરવામાં તેવી માંગ કરવામાં આવી છે ત્યારે ધારાસભ્ય વીરજીભાઈ ઠુમર સહિત બાબરા શહેર અને તાલુકાના કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તકે વીરજીભાઈ ઠુમર દ્વારા નાફેડના ચેરમેન વાઘજી બોડાના રાજીનામા પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે વાઘજી બોડા કોંગ્રેસના કાર્યકર્તા નથી એટલે તેણે નાફેડના ચેરમેન તરીકે રાજીનામું આપી રાજ્યના ખેડૂતોની માફી માંગવી જોઈએ તેવું અંતમાં જણાવ્યું હતું. બાબરા તાલુકાના ખેડૂતોને પાક વીમામાં ભારે મોટો અન્યાય થયો છે. તાલુકા કોંગ્રેસ સમિતિ મારફત આજે અમે આવેદનપત્ર મામલતદારશ્રીને માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂ કર્યું છે. અમારા જે ગામોને પાક વીમાથી વંચિત રાખવામાં આવ્યા છે તેને પાક વીમો આપવા માટેની માગણી કરી છે. ખેડૂતો અને પશુપાલકોને ઘાસચારો વરસાદ ખેંચાણો છે ભારે મુશ્કેલી મુકાણા તેને ઘાસચારો આપવાની માગણી કરી છે. જમીન માપણીમાં ભારે મોટા વિવાદ થયા છે એ એક જે હૈદરાબાદની કંપની હતી આંધ્રની કંપની હતી બ્લેકલિસ્ટ કંપનીને જે કામ સોંપ્યું હતું એ રદ કરવા માટે નવી માપણી કરવા માટે માગણી કરી છે. મગફળી મુદ્દે ભારે મોટો વિવાદ ચાલ્યો છે. વિરોધ પક્ષના નેતા રોજ ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. મગફળીમાં ભારે મોટો ખરીદીમાં ભ્રષ્ટાચાર કર્યો છે. ભાજપના કાર્યકર્તાઓને કમાવાના હેતુથી આવો ભ્રષ્ટાચાર કર્યો છે ત્યારે એમની તપાસ માંગી છે. પંકજ ઇન્દ્રોડિયા સાથે અશોક મળવર, NS ગુજરાત ન્યૂઝ, અમરેલી.